મ્યુઝિયમ હાઉસિયમ શિરીન મહેતા. માનવ સંસ્કૃતિની સર્જન શક્તિના સાક્ષીરૂપ અનેક દેશોએ સંગ્રહાલયો વિકસાવ્યા છે. માનવીએ પથ્થરયુગથી માંડી આધુનિક વૈજ્ઞાનિક ટેકનોલોજીના યુગ સુધી અનેક ક્ષેત્રે હરણફાળ ભરી છે. ઉત્ખનન અને પુરાતત્વ વિદ્યાએ આ દિશામાં કાઠું કાઢ્યું છે. કુદરતી કારણોસર દટાઈ ગયેલી માનવ સંસ્કૃતિને અનેક દેશોએ મ્યુઝિયમ દ્વારા જીવંત બનાવી નવી પેઢીને દ્રશ્ય માધ્યમની મદદથી પૂરી પાડી છે. વિદ્વાનો, સંશોધકો, ઇતિહાસકારો, સમાજશાસ્ત્રીઓએ વિશાળ પાયા ઉપર પુસ્તકો, લેખો, સામયિકો દ્વારા ભૂતકાળને ઉજાગર કર્યો છે. આ વિદ્વત્તા લખાણો વાચકની કલ્પનાને પોષે છે. પરંતુ આ સંગ્રહાલય તો આંખે દેખ્યો અહેવાલ અનેક ચીજવસ્તુઓ દ્વારા રજૂ કરે છે. મોહેજો દડોની સિંધુ સંસ્કૃતિ, ઇટાલીનું પોમ્પી અને હર્ક્યુલિયમ મ્યુઝિયમ, લંડનનું વિક્ટોરિયા આલ્બર્ટ મ્યુઝિયમ, ફ્રાન્સનું લુવ્ર ગ્રેવિન મ્યુઝિયમ જગપ્રસિદ્ધ છે. બીજી બાજુ રાજા મહારાજાઓને પણ પોતાના શોખને પોષતા દેશ વિદેશની બેનમૂન ચીજોનો સંગ્રહ કરતા અને વિજયો દ્વારા બીજા દેશની ઉત્તમ કલાકૃતિઓની લૂંટ ચલાવીને પોતાના સંગ્રહાલયોમાં સ્થાન આપતા. હું અહીં એવા સંગ્રહાલયની વાત કરવા માગું છું કે જે વ્યક્તિએ સ્વપ્રયત્નથી પોતાની આગવી સૂઝ સર્જન શક્તિથી શોખ કેળવવા દેશ દુનિયાની અનેક સુંદર કલાત્મક અજોડ એવી વસ્તુઓ એકત્રિત કરી સંગ્રહાલય ઊભું કર્યું છે. જાહેર સંગ્રહાલયોની બરાબરી કરતું આ સંગ્રહાલય છે. આ સંગ્રહાલય અમદાવાદ શહેરની જાણીતી સોસાયટી સત્યાગ્રહ છાવણીમાં 2000 ચોરસ વારના 2 બંગલાને જોડતું છે. હકીકતમાં અમદાવાદ નગરીને યુનેસ્કો દ્વારા હેરિટેજ સિટી કહેવાયું છે. તેને વિશ્વ સંસ્કૃતિના વારસા સાથે જોડતું આ મૂલ્યવાન ગણનાપાત્ર સંગ્રહાલય છે. સંગ્રહાલયના સર્જકો તબીબી ક્ષેત્ર સાથે સંકળાયેલા ડૉક્ટર હિરેન શાહ, બાળરોગના નિષ્ણાત, અને તેમના પત્ની નમિતા શાહ કુશળ સ્ત્રી રોગ નિષ્ણાત છે, જે ઝાયડસ હોસ્પિટલમાં સેવાઓ આપી રહ્યા છે. માળખાગત તબીબી ક્ષેત્રની કામગીરી સંભાળતા પોતાની કલાના શોખને પોષવા એક સરસ સૂત્ર તેમણે સર્જ્યું છે: 25મો કલાક. છેલ્લા 25 વર્ષથી દર વર્ષે તેમના બાળકો સાથે દેશ વિદેશના પર્યટને નીકળે છે. તેઓએ લગભગ 50 દેશોની મુસાફરી કરી છે. અને આ મુસાફરીની વિશિષ્ટતા કેવી? તેઓ દેશ વિદેશની રવિવારી ગુજરી ચોર બજારની મુલાકાત લે. જે બીજા માટે નકામી હોય તે ચીજો આ દંપતી માટે અતિ મહત્ત્વની બનતી. ડૉક્ટર હિરેનભાઈનો આ શોખ જન્મજાત છે. જ્યારે નમિતાબેનનો ઉછેર રાજકોટમાં અને ભણતર મુંબઈમાં થયું છે. વારસામાં આ કલાની લગની લાગેલી તેમના માતા મોરની જુદી જુદી આકૃતિઓની સુંદર રંગોળી પૂરતા. હકીકતમાં આ સંગ્રહાલયનો આત્મા નમિતાબેન છે. ક્યુરેટરની માફક આ સંગ્રહાલયની ખૂબ ચીવટપૂર્વક સ્વચ્છતાથી ગોઠવણી કરવી તથા એને સાચવવાની અને જાળવણીની તકેદારી તેઓ રાખે છે. આ સંગ્રહાલય ઘરમાં જ સ્થપાયેલું હોવાને લીધે તેનું નામ પણ હાઉસિયમ છે. દેશ વિદેશના રસિક નિષ્ણાતોનું ધ્યાન દોરતા આ સંગ્રહાલયની મુલાકાત અમેરિકા, ફ્રાન્સ, નેધરલેન્ડની વિશિષ્ટ વ્યક્તિઓએ લીધેલી છે. આ ડૉક્ટર દંપતીને ઓસ્ટ્રેલિયાની મુલાકાત લેવાનું આમંત્રણ આંતરરાષ્ટ્રીય પઝલ પાર્ટી દ્વારા મળેલું. તેઓ ચીન પણ જઈ આવ્યા હતા. શાળાના વિદ્યાર્થીઓ પણ અહીં મુલાકાતે આવી ચૂક્યા છે. હાઉસિયમ મુલાકાતીઓનું સુસ્વાગતમ પ્રવેશદ્વાર દ્વારા અભિવાદન કરે છે. ભારતીય સંસ્કૃતિના પ્રતીકસમા પ્રાંગણમાં જ શિવલિંગ ઉપર સતત પાણીનો અભિષેક થતો રહે છે. વળી રાષ્ટ્રીય પક્ષીના પ્રતીક રૂપે મોરની જુદી જુદી મુદ્રાવાળી કળાકૃતિઓ બગીચા સંગ્રહાલયની દિવાલો ઉપર જોવા મળે છે. આ સંગ્રહાલયની વિશિષ્ટતા શી છે? દેશ વિદેશના ફૂટપાથ ઉપર કામ કરતા લુહારો, સુથારો, કંસારા, કોતરકામ કરનારી સમાજના છેવાડાની કોમોની તાજુબભરી કલાકૃતિઓનું પ્રદર્શન છે.
આ પ્રજા સામાન્ય રીતે અશિક્ષિત લેખાય છે, પણ ભૂમિતિ, ગણિત, આંકડાશાસ્ત્રના માપદંડ ધરાવતી કલાકૃતિઓનું એમનું સર્જન દાદ માગી લે છે. હાઉઝિયમમાં પ્રવેશતા જ 600 વર્ષ જૂના લાકડાના કોતરકામવાળા થાંભલા, ઝરૂખા, બારીબારણા જોવા મળે છે. નકશીદાર કોતરકામમાં દ્વારપાળ, નૃત્યાંગનાઓ, સંગીતના વાદ્યો વગાડતા સંગીતકારો, ફૂલ વેલના બુટ્ટાઓથી આ લાકડાકામ સુશોભિત છે. આ નમૂનાઓથી આ દંપતીએ તેમનું સંગ્રહાલય સજાવ્યું છે. દક્ષિણ ભારતના ઝરૂખા તથા ઇન્દોરની હવેલીની લાકડાની ગોળાકાર સીડી ખૂબ આકર્ષક છે. આ સંગ્રહાલયે અમદાવાદને વિશ્વના ધાતુયુગમાં માનવ સર્જન શક્તિએ ઉત્પન્ન કરેલી કલાકૃતિઓ સાથે જોડ્યું છે. તાંબા, પિત્તળ, જસત, જર્મન સિલ્વર, કાંસા, ચાંદીના જુદા જુદા આકારના વાસણો, હુક્કાઓ, તાળાઓ, જાત જાતની પતરાની પેટીઓ અહીં મુકાયેલી છે. ધાતુની બનાવટની કૃતિઓની શરૂઆત પૂર્વ યુરોપ, બેબીલોન, ઇજિપ્ત, મેસોપોટેમિયામાં થયેલી. ત્યાંથી ઈરાન, અફઘાનિસ્તાન માર્ગે ભારતમાં આ ચીજવસ્તુઓ આવવા માંડેલી. અહીં અનેક ધાતુઓના જાત જાતના આકારના હુક્કાઓ પ્રેક્ષકોનું ધ્યાન ખેંચે છે. દેશ વિદેશમાં તેમજ ભારતમાં સદીઓથી શહેરો અને ગામડાઓમાં સલ્તનત, મુઘલ કાળથી હુક્કા સંસ્કૃતિ વિકસેલી હતી. આ સંગ્રહાલયમાં તાંબા, પિત્તળ, કાંસા, જસત વગેરે ધાતુઓના જાત જાતના ગુંબજ આકાર, ઘંટાકાર, બીબાકાર, કુંજા ઘાટના નકશીદાર, પાસાદાર, અષ્ટકોણાકાર નૃત્યાંગનાઓ હુક્કો લઈ ઊભી હોય એવા અસંખ્ય હુક્કાઓ કલાત્મક રીતે ગોઠવાયેલા છે. હુક્કાઓ ઉપરાંત સૌથી વધારે ધ્યાન ખેંચે તેવા ગૂઢ, ગહન, કોયડાવાળા, યુક્તિ પ્રયુક્તિથી ભરપૂર અનેક ધાતુઓના તાળાઓ છે. આ તાળાઓને ડોટલોક પણ કહેવાય છે. ડૉક્ટર હિરેનને વર્ષોથી તાળાનો સંગ્રહ કરવાની લગની હતી, શોખ હતો. હજારો વર્ષ પૂર્વેના 2000થી પણ વધારે તાળા અહીં સંગ્રહાયેલા છે. ઇંગ્લેન્ડ, ચીન, જર્મની, ભારતમાં બનેલા આ તાળાઓ ફૂટપાથ પર બેસનારા લુહારી કારીગરોએ બનાવેલા છે. નવાઈની વાત એ છે કે આ અભણ ગરીબ કોમે ગૂઢ, ગહન, કોયડાવાળા, ચાવીઓની કરામતવાળા પઝલ તાળા કેવી રીતે બનાવ્યા હશે? ચિત્રકાર ભૈરવી મોદીએ આ કારીગરોના સુંદર ચિત્રો દોરી પ્રદર્શિત કર્યા છે. તાળા સર્જવાની કળા માનવ સંસ્કૃતિએ વિકસાવી તેની પાછળની ફિલસૂફી જીવન જીવવાની મહત્વાકાંક્ષા રહેલી છે, જે મનુષ્યને સુરક્ષા, સાચવણી અને સંગ્રહની વૃત્તિ તરફ દોરે છે. કોઈ તેને ચોરી ના જાય, પચાવી ન પાડે એ ભાવના રહેલી છે. ઇંગ્લેન્ડમાં અરોમા લોક્સ, જેને સ્મોક લોક્સ પણ કહેવાય છે, આ તાળાઓ જ્યારે માંસ, માછલી, મરઘીની ઉનાળાની ઋતુમાં અછત સર્જાય ત્યારે તેને સાચવવા અને તેની કુદરતી સુગંધ જળવાઈ રહે માટે વિશિષ્ટ કબાટમાં અરોમા એટલે કે સુગંધ સાચવનારા તાળા અહીં જોવા મળે છે. જર્મનીના ગોથિક ગોળાકાર કલાકૃતિવાળા અને ખાસ કરીને ચીનના વિવિધ પ્રાણીઓના આકારવાળા તાળા છે. ચીનના લોકો ભારતની માફક રાશિમાં ખૂબ માને છે. 12 રાશિવાળા તાળાના ઝુમખાઓને પ્રાણીઓના આકારમાં ઢાળેલા છે, જેવા કે વીંછી, માછલી, સિંહ, વાઘ, ગેંડા, હાથી વગેરે. આ તાળાઓ ખાસ કરીને 3 સદી સુધી પ્રવર્તમાન રહેલા સૌથી તેજસ્વી મિંગ વંશના એટલે કે 1330થી માંડીને 1556 સુધીના સમયના છે. મિંગ વંશના શોગનેટ રાજાઓએ કલા, કારીગરી, સાહિત્ય, નાટકો, ફિલસૂફીને ખૂબ પ્રોત્સાહન આપ્યું હતું. મહાત્મા કોન્ફ્યુશિયસ, લાઓત્સે આ સમયમાં થયેલા. એમણે કોન્ફ્યુશિયસ ધર્મ અને તાઓ ધર્મ ફેલાવેલો. ભારતમાં બ્રિટિશ યુગમાં તાળા બનાવવાની કંપની એક અલીગઢમાં અને બીજી મદુરાઈ પાસે ડીડીગુલમાં સ્થપાઈ હતી. ડૉક્ટર હિરેન શાહે આ તાળાઓની યુક્તિ, પ્રયુક્તિ, ગૂઢ ગહનતા અને ચાવીઓની કરામતનું ઓસ્ટ્રેલિયા, ચીન વગેરે દેશોમાં પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન કર્યું છે. આ ખ્યાતિ સાંભળી કેવળ આ તાળા જોવા, જાણવા, સમજવા માટે
5 નવેમ્બર 2006ના રોજ અમેરિકાથી ટ્રિકલોક સંગ્રહના શોખીન ડિક હેસ આ હાઉઝિયમની મુલાકાતે આવ્યા હતા. તેમની સાથે નેધરલેન્ડથી ફ્રાન્સ ડી વોદગડે હતા. આ તાળાઓ જોઈ તાજુબીથી હેસે કહ્યું, જગતમાં કોઈપણ પાસે આવો અદ્ભુત અદ્વિતીય તાળાનો ખજાનો નહીં હોય. આ તાળાઓ વિવિધ માહિતીપૂર્ણ છે. આ તાળાઓની યુક્તિઓની ગૂઢ ગહનતા સમજવા ધૈર્ય માગી લે છે. આ સંગ્રહાલયમાં બેનમૂન ચીજવસ્તુઓના રૂમોમાં સુંદર રંગબેરંગી કાચના બારીબારણા ઉપર પ્રકાશ પાડતા અદ્ભુત નજારો જોવા મળે છે. આ રંગીન કાચો આવ્યા ક્યાંથી? ક્યાંથી આ ડૉક્ટર દંપતી આ ખજાનો લઈ આવ્યા? ડૉક્ટર હિરેનભાઈ રાજસ્થાનના શેખાવતી ગામમાંથી સુંદર રંગીન કાચના બારીબારણા લઈ આવ્યા અને પોતાના સંગ્રહાલયને શણગાર્યું. એટલું જ નહીં, પણ વિશ્વ સંસ્કૃતિના વારસા સાથે જોડ્યું. આ સંગ્રહાલયમાં દેશ વિદેશની આકર્ષક પોટરી, સિરામિકની જાત જાતના આકાર અને ડિઝાઇનવાળી પ્લેટો, વાસણો, ટીપોટ વગેરે છે. ગુજરાતના રાજા મહારાજાઓએ વેચી નાખેલા ફર્નિચરો, લેમ્પ, ખુરશીઓ શોભામાં અભિવૃદ્ધિ કરે છે. ભારતના ભવ્ય ભૂતકાળના વારસા સમાન વિશેષ કરીને 18મી-19મી સદીમાં વપરાતી જાત જાતની પતરાની પેટીઓ છે. તેનો પણ રમૂજી ઇતિહાસ છે. લગભગ 1925ની સાલ હશે. ગુજરાતના સૌપ્રથમ સ્નાતક લેડી વિદ્યાગૌરી નીલકંઠ એક સમયે આવી પતરાની પેટી લઈ મુંબઈની મુસાફરીએ નીકળ્યા. ચર્ચગેટ આવતા આ પતરાની પેટી વિદ્યાગૌરીએ ઉતારી હાથમાં પકડી. આસપાસ ફેશનેબલ મુંબઈની છોકરીઓ પેટી જોઈ હસવા લાગી, પણ તેઓએ પેટી જોઈ તેની ઉપર લેડી વિદ્યાગૌરી નીલકંઠ નામ જોઈ આશ્ચર્ય અનુભવ્યું. પૂછ્યા વગર ના રહેવાયું, તમે લેડી છો? વિદ્યાગૌરી જાય તેવા ના હતા. કડકડાટ અંગ્રેજીમાં કહ્યું, હા, હું સાક્ષર સર રમણભાઈ નીલકંઠની પત્ની છું. તે જમાનામાં ટ્રેનોમાં રિઝર્વેશન થતા ન હતા. મા બાપ ધક્કા મુક્કીમાં બાળકોને કહેતા કે જગ્યા રોકો. મા બાપ પાટલી પર બેસતા. બાળકો ટ્રેનની બારી આગળ ગોઠવાતી પતરાની પેટી ઉપર બેસી મુસાફરીનો આહલાદક આનંદ અનુભવતા. અહીં દેશ વિદેશની ઘડિયાળો પણ નમૂનેદાર છે. સ્વિટ્ઝરલેન્ડ, ઇંગ્લેન્ડ, જર્મની, ફ્રાન્સની બનાવટોની જાત જાતની ભીંત ઘડિયાળો છે. પરંતુ એક ઘડિયાળ ધ્યાન ખેંચે તેવી છે. તે સમયને પાછળ લઈ જતી ઘડિયાળ છે. હકીકતમાં આ ઘડિયાળ માણસને તેનો ઇતિહાસ, ભવ્ય ભૂતકાળ, સંસ્કૃતિ, વારસો અને તેથી એ વિશેષ વડીલ સ્વજનોની યાદ આપતા પ્રતીક સમાન છે. અમદાવાદમાં ઘરે બેઠા દુનિયાની સંસ્કૃતિના વારસાના દર્શન કરાવતું આ સંગ્રહાલય શાળા કોલેજના વિદ્યાર્થીઓ અને યુવાન વડીલ નાગરિકોને જોવાલાયક છે.